નમસ્કાર મિત્રો, Sinh.Technology ચેનલમાં તમારું સ્વાગત છે। તો મિત્રો આજે હું તમારી સાથે નવા વિડીયો સાથે મળું છું। તમને એક નવી ટ્રીક બતાવવા માગું છું જે ફોટો કટિંગની છે। સ્ટીકર કઈ રીતના કટ કરવાનું અને બેકગ્રાઉન્ડ કઈ રીતના કટ કરવાનું જે ક્વેશ્ચન હોય એ આ વિડીયોમાં સોલ્વ થઈ જશે। તો મિત્રો ચેનલને કરી દો સબસ્ક્રાઈબ અને જઈએ વિડીયો તરફ। તો મિત્રો હું તમને 3 પ્રકારની ટ્રીક બતાવું છું। એ ટ્રીકને તમે જોઈને તમે તમારો ફોટો કટિંગ કરી શકો છો। કઈ રીતના કરવાનું છે તો એને માટે સૌથી પહેલાં પહેલી ટ્રીક છે પ્લે સ્ટોરમાં જવાનું છે। બેકગ્રાઉન્ડ ઇરેઝર નામની એપ્લિકેશનને ઇન્સ્ટોલ કરવાની છે। તેને ઓપન કરવાની છે। ઓપન કર્યા બાદ પ્લસમાં ક્લિક કરવાનું છે। એમાંથી ગેલેરી ઓપન થાય તેમાંથી તમે કોઈ પણ ફોટો સિલેક્ટ કરી દો જે તમારે બેકગ્રાઉન્ડ કટિંગ કરવાનું હોય તેની પર ટચ કરી દો એક વખત। હવે આ એપ્લિકેશન એની રીતના કટિંગ કરી દેશે। જો તમને એમ થાય કે આમાં કટિંગ બરોબર થઈ નથી તો આને ઝૂમ કરીને આની ઇરેઝર કરીને તમે આને કટિંગ કરી શકો છો। અને મિત્રો આને સેવ કરવા માટે ઉપર એરોનું આઇકન છે એની ઉપર ક્લિક કરીને તમારે સેવ કરી દેવાનું છે। હવે મિત્રો ટ્રીક નંબર 2, PicsArt એપ્લિકેશનમાં આવવાનું છે। તેમાંથી પ્લસમાં જવાનું છે। પ્લસમાં ગયા બાદ તેમાંથી તમારે શું કરવાનું છે તો તેમાંથી તમે કોઈ પણ ફોલ્ડરમાં તમારો ફોટો સિલેક્ટ કરી દેવાનો છે। તો હું એક આ ફોટો સિલેક્ટ કરી દીધો છે। હવે એ ફોટાને કટિંગ કરવા માટે આપણે શું કરવાનું છે તો આમાંથી કટઆઉટવાળા ટૂલમાં જવાનું છે। એ કટઆઉટવાળા ટૂલમાંથી તમારે આ થોડી કિનારોને સિલેક્ટ કરી દેવાની છે। આ કિનારોને આ રીતના સિલેક્ટ કરી દેવાની છે। જે બોર્ડર હોય ફોટાની ને આપણી વચ્ચેની એને આ રીતના સિલેક્ટ કરી નાખવાનું છે કલરમાં એને। હવે એરોના ઓપ્શન પર ક્લિક કરવાનું છે। એ ઓપ્શન પર ક્લિક કર્યા બાદ આ રીતનું કટિંગ આવશે। એ કટિંગમાં તમારે શું કરવાનું છે તો આને ઝૂમ કરીને અથવા કોઈ પણ રીતના તમારે આ રીતના કલર મારીને ધીરે ધીરે આ બધું કામ પૂરું કરી શકો છો। અને મિત્રો આ રીતના તમે ફોટોને સેવ કરી શકો છો। હવે મિત્રો ટ્રીક નંબર 3, રિમૂવ ઇમેજ બેકગ્રાઉન્ડ રિમૂવ બીજી। આ વેબસાઇટની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં જોવા મળશે। તો મિત્રો તમારે આ વેબસાઇટમાં આવીને કશું કરવાનું નથી, અપલોડ ઇમેજ પર ક્લિક કરવાનું છે। તેની બાદ તમારે ફોલ્ડર સિલેક્ટ કરવાનું છે। તેમાંથી તમે ફોટો પર ક્લિક કરશો એટલે ફોટો અહીંયા આવી જશે અને ઓટોમેટિકલી આ ફોટો કટિંગ થઈ જશે। તમારી જોતાના સાથે આ ફોટો ક્લિક થઈને આવી ગયો છે। તો મિત્રો તમે જોઈ શકો છો કે ટ્રીક નંબર 3 તમારા બહુ ફાયદાકારક છે। મહેનત કરવાની જરૂર પડતી નથી। એટલે મિત્રો હું આ ટ્રીકને 3જા નંબરમાં રાખી છે। અને મિત્રો જો કેમેરાનો ફોટો હશે DSLR કે કોઈ પણ કેમેરાનો ઓરિજિનલ તો આ બેકગ્રાઉન્ડ આમાં સિમ્પલી મસ્ત રીતના કટ થઈ શકશે। જે ફોટો તમારા બધા કામમાં મસ્ત સ્ટીકર લાગશે ફૂલ HDમાં। અને મિત્રો આમાં અને ડાઉનલોડ કરવા માટે આ ડાઉનલોડવાળા ઓપ્શન પહેલાંવાળું ઓપ્શન છે એની પર ક્લિક કરશો તો ડાઉનલોડ થઈ જશે। અને જો નીચેવાળા ઓપ્શન પર ક્લિક કરશો તો ડાઉનલોડ HD તો તેમાં થોડું એમાઉન્ટ પે કરવાનું આવશે, પૈસા પે કરવાના આવશે। જો મિત્રો તમને જે યોગ્ય લાગે એ કરી શકો છો। પણ મિત્રો આ પહેલું ડાઉનલોડવાળું ઓપ્શન છે એની પર ક્લિક કરી દેશો તો ઓટોમેટિકલી તમારી ગેલેરીમાં ડાઉનલોડવાળા ઓપ્શન પર એટલે કે ડાઉનલોડવાળા ફોલ્ડરમાં તમને આ ફોટો સેવ જોવા મળશે। અને મિત્રો આ વિડીયો ગમે હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મારી ચેનલને સપોર્ટ કરો। મિત્રો તમે ટેલિગ્રામ ચેનલને પણ જોઈન કરી દો, લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકેલો છે। અને મિત્રો બધી રીતના મને સપોર્ટ કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો। મળશું નવા વિડીયોમાં। જય માતાજી।